liver dysfunction in the TPN, long term TPN यूज करी तो 25% liver derangement, fatty liver most common, children में most common, modified using lipid free solution, અને intestinal failure associated liver disease small number of patient માં. ઓકે, તો liver dysfunction હોય તો લોંગ ટર્મ TPN કરીને તો 25% liver derangement થાય, ફેટી liver થઈ જાય, ચિલ્ડ્રનમાં મોસ્ટ કોમન થાય, અને intestinal failure associated liver disease સમ પેશન્ટમાં. ઓકે, મોડિફાઈડ યુઝિંગ લિપિડ ફ્રી સોલ્યુશન કરીથી મોડિફાઈ. હાર્ટમેન અને રિંગ રિલેટેડ સોલ્યુશન હોય એમાં કમ્પોઝિશન વાત કરીએ તો સોડિયમ 131 હોય, સોડિયમ પહેલાં નકલ હોય, પછી લેક્ટેટ, પોટેશિયમ, કેલ્શિયમ. ઓકે, તો સોડિયમ 131 હોય, ક્લોરાઇડ હોય અરાઉન્ડ 111 હોય, લેક્ટેટ 29, પોટેશિયમ 5 અને કેલ્શિયમ 2. મેટાબોલિક ડિરેન્જમેન્ટ ઇન ધ ફિકલ ફિસ્યુલા. ઓકે, ફિકલ ફિસ્યુલામાં મેટાબોલિક ડિરેન્જમેન્ટ થાય, ઇટ ઇઝ ફ્લુઇડ પ્લસ ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ. અને મેક્સિમમ ઇન પેનક્રિયાટિક એન્ડ બિલિયરી ફિસ્યુલા, ઓપનિંગ ઇન ડ્યુડેનમ. ઓકે, મેક્સિમમ કેમાં થશે કે જે પેનક્રિયાટિક ડ્યુડેનિક બિલિયરી ફિસ્યુલા આવે, જે ડ્યુડેનમ ઓપનિંગ થશે એમાં. સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી હોય, દેટ ફર્સ્ટ ડ્રેનિંગ લિમ્ફ નોડ કેન્સર સેન્ટિનલ. ઓકે, ફર્સ્ટ ડિસ્ક્રાઇબ બાય કેબેના ફર્સ્ટ ડિસ્ક્રાઇબ હતું કેબેના. મોસ્ટ કોમન નર્વ ઇન્જર્ડ, દેટ ઇઝ ઇન્ટરકોસ્ટોબ્રેકિયલ નર્વ. ઓકે, ઇન્ટરકોસ્ટોબ્રેકિયલ નર્વ મોસ્ટ કોમન ઇન્જર્ડ છે સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી. અને કેન્સર વિથ SLNB ઇઝ યુઝ, દેટ ઇઝ મેલિગ્નન્ટ મેલેનોમા, બ્રેસ્ટમાં, પિનાઇલમાં કરીએ, વલ્વલમાં કરીએ, હેડ એન્ડ નેકમાં. ઓકે, એમાં મેલિગ્નન્ટ મેલેનોમા, બ્રેસ્ટ પિનાઇલ, બ્રેસ્ટ પેનિસ, વલ્વલ અને હેડ એન્ડ નેકમાં. ઓકે, બ્લુ ડાય ટેકનિક કઈ રીતે કરશું, દેટ ઇઝ આઈડેન્ટિફિકેશન બાય બ્લુ ડાય ટેકનિકથી. ઓકે, આઇસોસલ્ફાઇન બ્લુ ઓર મિથાનિન બ્લુ ડાય યુઝ કરશું, ઇન્જેક્ટ ઇન પેરી એરિયોલર રીજન, આજુબાજુ પેરી એરિયોલર. કોમ્પ્લિકેશન શું હશે? સ્કિન ટેટુઇંગ મોસ્ટ કોમન કે સ્કિન ટેટુઇંગ. ઓકે, પછી એનાફાઇલેક્સિસ, બ્લુઇશ ડિસ્કલરેશન ઓફ ધ યુરિન. અને રેડિયો ન્યુક્લિયોટાઇડ બીજું કરશું, રેડિયો ન્યુક્લિયોટાઇડ, એમાં ટેકનિશિયમ 99 ટ્રિગર્ડ કોલોઇડ ઇન્જેક્ટેડ. ઓકે, ટેકનિશિયમ 99 ટેગ્ડ સલ્ફર કોલોઇડ ઇન્જેક્ટેડ. ઓકે, ટેકનિશિયમ 99 ટેગ્ડ સલ્ફર કોલોઇડ ઇન્જેક્ટેડ પેરી ઓરિયલ રીજનમાં. અને હોટ નોડ હશે આઈડેન્ટિફાય બાય ગામા કેમેરા. ઓકે, એમાં હોટ હશે ગામા કેમેરામાંથી જોઈ લઈશું. પછી ઇન્ડિગો સાઇનાઇન ગ્રીન. ઓકે, ન્યૂ મેથડ ઇન્ડિગો સાઇનાઇન ગ્રીન. પછી ડ્યુઅલ ટેકનિક બેસ્ટ, રેડિયો ન્યુક્લિયોટાઇડ પ્લસ બ્લુ ડાઇડ ઓર બ્લુ ડાય અને બ્લુ ડાય પ્લસ ICG. ઓકે, તો આમાં શું કરશું આપણે? ડ્યુઅલ ટેકનિક છે દેટ ઇઝ બેસ્ટ. જ્યારે બેસ્ટ પૂછે આમાં તો ડ્યુઅલ ટેકનિક, ડ્યુઅલ ઇઝ બેસ્ટ. રેડિયો ન્યુક્લિયોટાઇડ બ્લુ ડાય ઓર બ્લુ ડાય પ્લસ ICG. ઓકે, હવે પોઝિશન વાત કરીએ તો એબડોમિનલ બ્રેસ્ટ સર્જરી માટે સુપાઇન મોસ્ટ કોમનલી યુઝ થાય. ઓકે, એબડોમિનલ બ્રેસ્ટ તો સુપાઇન. પછી ધીસ ઇઝ ટ્રેન્ડેલેનબર્ગ. ઓકે, પેલ્વિક સર્જરી, રિવર્સ ટ્રેન્ડેલેનબર્ગ હોય તો અપર એબડોમિનલ સર્જરી અને લેપ્રોસ્કોપિક કોલેસિસ્ટેક્ટોમી. પછી ધીસ ઇઝ લિથેટોમી, ઓબ્સ્ટ્રેક્ટિક ગાયનેકોલોજીકલ યુરોગાયનેકલ પ્રોસિજર, કોમન પેરીનર્વ ઇન્જરી ઇફ લેગ ઇઝ નોટ પ્રોપરલી સપોર્ટેડ. ઓકે, ધીસ ઇઝ લેટરલ અને કિડની પોઝિશન કહેવાય. ઓકે, થોરેકોટોમી, કિડની સર્જરી, એક્ઝામ્પલ નેફ્રેક્ટોમી. ઓકે, બ્રેકિયલ પ્લેક્સસ ઇન્જરી ડ્યુ ટુ હાઇપર એક્સટેન્શન ઓફ ધ આર્મ. પછી પ્રોન પોઝિશન, સ્પાઇનલ સર્જરી ઓર પાઇનોનાઇડલ સર્જરી. ઓકે, પણ ધીસ ઇઝ સિટિંગ અને ફાઉલર પોઝિશન, પોસ્ટિરિયર કેનિયલ ફોસા પ્રોસિજર. એડવાન્ટેજ બેટર એક્સપોઝર અને બ્લડલેસ ફીલ્ડ, બેટર એક્સપોઝર બ્લડલેસ ફીલ્ડ ઇન ધ ફાઉલર પોઝિશન. ડિસએડવાન્ટેજ ઇન્ક્રીઝ રિસ્ક ઓફ એર એમ્બોલિઝમ. પછી ધીસ ઇઝ જેક નાઇફ પોઝિશન, ધીસ નોટ પ્રિફર ડ્યુ ટુ પોઝિશનલ એક્સપેઝિયા. એર એમ્બોલિઝમ હોય તો 50 to 100 cc ઓફ એર ગેટિંગ સક્ડ ઇન ધ વેઇન. વેઇનમાં 50 to 100 cc ઓફ એર સક થઈ જશે. ક્લિનિકલ સિનારીઓ ડ્યુરિંગ થાઇરોઇડ હેડ એન્ડ નેક સર્જરી, વેઇન નિક્ડ and while operating in sitting position, sudden denaturation. Okay, sudden desaturation થાય, sudden desaturation air embolism. Okay, thyroid head and neck surgery and while operating in sitting fluid, sudden desaturation. Management of suspected air embolism, Durant position, left lateral, right side up plus leg up. Okay, Durant position. The significance of air remains in the right side of the heart, easy aspiration. Okay, હવે નવ ઇન્જરી વાત કરીએ, દેટ ઇઝ બ્રેસ્ટ સર્જરી, એક્ઝિલા ક્લિયરન્સ, ઇન્ટરકોસ્ટોબ્રેકિયલ ટ્રંક. બ્રેસ્ટ સર્જરી એક્ઝિલા ક્લિયરન્સ માટે ઇન્ટરકોસ્ટોબ્રેકિયલ ટ્રંક. થાઇરોઇડ સર્જરી હોય તો એક્સટર્નલ લેરિન્જિયલ, દેટ ઇઝ સુપર લેરિન્જિયલની બ્રાન્ચ છે, અને મોર દેન રિકરન્ટ લેરિન્જિયલ નવ. IAL does not injure in the thyroid surgery. Okay, and IOL injured in the pyriform fossa, this was patients. Okay, external recurrent. પેરોટિડ સર્જરી હોય એમાં ડેવિએશન ઓફ એંગલ આવે, દેટ ઇઝ માર્જિનલ મેન્ડિબ્યુલર નર્વ, 7th નર્વ. ઓકે, 7th નર્વ માર્જિનલ મેન્ડિબ્યુલર નર્વ. ડેવિએશન ઓફ એંગલ હોય, દેટ ઇઝ યાદ રાખજો માર્જિનલ મેન્ડિબ્યુલર, એવું યાદ રાખો. એનેસ્થેશિયાઇટ એંગલ,
તો ગ્રેટર ઓરિક્યુલર C2C3, ફ્રી હોય તો ઓરિક્યુલો ટેમ્પોરલ નવ ગસ્ટેટરી સ્વેટિંગ, સબ મેન્ડિબ્યુલર સર્જરી હોય દેટ ઇઝ માર્જિનલ મેન્ડિબ્યુલર. ઓકે, તો ડેવિએશન ઓફ એંગલ પેરોટિડ સર્જરીમાં દેટ ઇઝ માર્જિનલ, સબ મેન્ડિબ્યુલર સર્જરી માર્જિનલ મેન્ડિબ્યુલર. હવે સબ મેન્ડિબ્યુલર ઇન્જરી due to the silolithiasis surgery or Wharton duct involvement. Submandibular silolithiasis or Wharton duct, तो आई जैसे lingual now जवाब lingual now. હર્નિયા કરી લોસ ઓફ સેન્સેશન ઓવર લેટરલ થાય તો લેટરલ ક્યુટેનિયસ નર્વ ઓફ થાય, અને મોસ્ટ કોમન ઇન્જરી ઇન લેપ્રોસ્કોપિક હર્નિયા. લેટરલ ક્યુટેનિયસ થાય ને ઓવર લેટરલ થાય. ઓકે, લેટરલ લેપ્રોસ્કોપિક હર્નિયા. પછી લોસ ઓફ સેન્સેશન ઓફ સુપ્રાપ્યુબિક દેટ ઇઝ ઇલિયો હાઇપોગેસ્ટ્રિક. સુપ્રાપ્યુબિક કે તો ઇલિયો હાઇપોગેસ્ટ્રિક મેસ એન્ટ્રેપમેન્ટમાં. ઓકે, પછી રૂટ ઓફ પેન ઇઝ દેટ ઇઝ ઇલિયો ઇન્ગુવાઇનલ મોસ્ટ કોમન ઓપન હર્નિયા. ઓકે, લોસ ઓફ ક્રેમેસ્ટ્રિક રિફ્લેક્સ દેટ ઇઝ જેનાઇટોફેમોરલ નર્વ બોથ અફરન્ટ અને ઇફરન્ટ રિફ્લેક્સ. પછી થાઇમેક્ટોમિક તો ફ્રેનિક નર્વ. રેક્ટલ કેન્સર સર્જરી એમાં IMA લાઇગેશન, સુપિરિયર હાઇપોગેસ્ટ્રિક પ્લેક્સસ ઇઝ ડેમેજ, સિમ્પેથેટિક ફાઇબર રેટ્રોગ્રેડ ઇજેક્યુલેશન. ઓકે, રેક્ટલ કેન્સર IMA લાઇગેશન, સુપિરિયર હાઇપોગેસ્ટ્રિક પ્લેક્સસ, સિમ્પેથેટિક ફાઇબર. પછી પેલ્વિક ડાયસેક્શન નર્વા ઇરિગેન્ટિસ પેરાસિમ્પેથેટિક લીડ ટુ ઇમ્પોર્ટન્સ. ઓકે, પેલ્વિક ડાયસેક્શન નર્વા ઇરિગેન્ટિસ. ઓકે, પેલ્વિક ડાયસેક્શન નર્વા ઇરિગેન્ટિસ પેરાસિમ્પેથેટિક લીડ ટુ ઇમ્પોર્ટન્સ. ઓકે, ગ્રેટર ઓરિક્યુલર નર્વ. T4 nipples, T6 xiphoid process, T10 umbilicus, T12 inguinal ligament, T2 apex of axilla. So T2 apex, T4 nipple, T6 xiphoid, T10 umbilicus, T2 inguinal ligament. સૂચર વાત કરીએ એબ્ઝોર્બેબલ નોન એબ્ઝોર્બેબલ. એબ્ઝોર્બેબલ હોય એમાં યાદ રાખજો હાઇડ્રોલાઇસિસ સિન્થેટિક, તો હાઇડ્રોલાઇસિસ ક્વેશ્ચન હોય તો હાઇડ્રોલાઇસિસ બાય સિન્થેટિક. ઓકે, પછી એન્ઝાઇમેટિક ડિગ્રેડેશન હોય દેટ ઇઝ નેચરલ. નોન એબ્ઝોર્બેબલમાં સિન્થેટિક અને નેચરલ. ઓકે, મોનોફિનામેન્ટ હોય વીકર બટ લેસર રિસ્ક ઓફ ઇન્ફેક્શન. ઓકે, મોનોફિનામેન્ટ હોય વીકર હોય પણ ઓછું રિસ્ક ઓફ ઇન્ફેક્શન, અને પોલીફિલામેન્ટ હોય સ્ટ્રોંગર બટ હાઈ રિસ્ક ઓફ ઇન્ફેક્શન. ઓકે, મોનો વીક અને લેસર રિસ્ક. સિન્થેટિક અને નેચરલ. સિન્થેટિકમાં વાત કરીએ મોનોક્રાઇલ, બીક્રાઇલ, ડેક્સોન, PDS. ઓકે, તો પેલા મોનોક્રાઇલ એને જ કહેવાય મોનોક્રાઇલ તો ગ્લાયકેપેરોન. ઓકે, એપ્રોન મોનો પહેર્યું એપ્રોન તો મોનો એપ્રોન. ગ્લાયકેપેરોન વ્હાઇટ છે, વ્હાઇટ એપ્રોન પહેર્યું 120 ડેઝ. ઓકે, 120 ડેઝ હોય સુધી યુઝ કરીએ, અને સબક્યુટિકલ સૂચર મેં યુઝ કરી 30. તો મોનાને આપણે સબક્યુટિકલ સૂચર કીધું લેવાનું, એટલે સબક્યુટિકલ સૂચર વ્હાઇટ 120 ડેઝ એપ્રોન. PDS ઇઝ PJS દેટ ઇઝ પોલીડાયક્સોનોલ પેનક્રિયાટિક જેજિનોસ્ટોમી. ઓકે, PDS PJS પેનક્રિયાટિક જેજિનોસ્ટોમી, પોલીડાયક્સેનોન અને કહેવાય પોલીડાયક્સેનોન. ઓકે, પછી 180 ડે સુધી. વિક્રાઇલ પોલીગેલેક્ટિનો તો વિક્ટરી ઓફ ધ લેકી વિક્ટરી. ઓકે, તો વિક્રાઇલ પોલીગેલેક્ટિન 60 to 90 ડેઝ. વાયોલેટ પર્પલ અને વિક્રાઇલ બાઉલ બ્લેડર અને CBDમાં. ઓકે, ઇન્ફેક્શન રેટ વધારે હોય તો વિક્રાઇલ બાઉલ બ્લેડર CBD ઇન્ફેક્શન રેટ વધારે. PDS PJS માટે તો ઓકે ડેક્સોન. ઓકે, તો ડેક્સા હવે ગ્લાયકોઝ. ઓકે, ડેક્સા ગ્લાયકોઝ દેટ ઇઝ પોલીગ્લાયકોલિક એસિડ, મેક્સિમમ રિસ્ક ઓફ ઇન્ફેક્શન 90 ડેઝ. તો ડેક્સોન પોલીગ્લાયકોલિક, મેક્સિમમ રિસ્ક ઓફ ઇન્ફેક્શન. કેટગટ, હવે નેચરલ વાત કરીએ કેટગટ દેટ ઇઝ સિપિલિયલ મ્યુકોઝામાંથી ડિસ્કવર્ડ બાય હન્ટર, સ્ટોર્ડ ઇન આઇસોપ્રોપાઇલ એલ્કોહોલ. 60 days resorption time, 90 days is chromic catgut used. ઓકે, ટ્યુબેક્ટોમીમાં યુઝ કરીએ કોમિક-રેટેડ ડિરાઇવ ફ્રોમ સિપિલિયલ સબમ્યુકોઝામાંથી, અને ટેન્સાઇલ છે ડ્યુરેશન ફોર વિચ હોલ ટિશ્યુ ટુગેધર 21 to 28 days. ઓકે, નોન એબ્ઝોર્બેબલ વાત કરીએ એબ્ઝોર્બેબલ પતી નોન એબ્ઝોર્બેબલ સિન્થેટિક અને નેચરલ. નેચરલ યાદ કરીએ સિલ્ક ફિક્સચર ઓફ ડ્રેઇન ટુ ધ સ્કિન. ઓકે, બ્લેક કલરનું હોય ફિક્સચર ઓફ ડ્રેઇન ટુ ધ સ્કિન. ઓકે, પછી સિન્થેટિકમાં નાયલોન, પોલીએમાઇડ, ઇથલોન. ઓકે, નાયલોન હોય એટલે ઓ લખ્યું દેટ સ્ટેન્ડોન, અને N ફોર નર્વ રિપેર. ઓકે, અને કેટરેક્ટ અને માઇક્રો સર્જિકલ સર્જરી. ઓકે, માઇક્રો સર્જરીમાં કઈ યુઝ કરી તો નાયલોન યુઝ કરી. નાયલોન. પ્રોલિન પોલીપ્રોપાઇલિન મેક્સિમમ ટેન્સાઇલ સ્ટ્રેન્થ. ઓકે, હર્નિયોપ્લાસ્ટી મેસ માટે રેક્ટસિથ અને વાસ્ક્યુલર રિપેર. ઓકે, પ્રોલિન પોલીપ્રોપાઇલિન મેક્સિમમ ટેન્સાઇલ સ્ટ્રેન્થ, હર્નિયોપ્લાસ્ટી મેસ અને રેક્ટસિથ વાસ્ક્યુલર રિપેર. વાસ્ક્યુલર રિપેરમાં યાદ રાખો 20 એરોટા, 40 ફિમોરલ, 60 પોપ્લિયોટલ. એરોટા ફિમોરલ પોપ્લિયોટલ 20 40 60. નોવાફિલ પોલીબીટેસ્ટર અને પોલીઇસ્ટર ઇથિબોન્ડ ટેન્ડન રિપેર માટે. પોલીઇસ્ટર ઇથિબોન્ડ ટેન્ડન રિપેર. નોવાફિલ પોલીબુટિસ્ટર અને સ્ટીલ સૂચર માટે સ્ટર્નેટોમી વુન્ડ ક્લોઝર. ઓકે, સ્ટીલ સૂચર સ્ટર્નોટોમી વુન્ડ ક્લોઝર પોસ્ટ CABG. ઓકે, નોન એબ્ઝોર્બેબલ હશે જે એબ્ઝોર્બ નહીં થાય સૂચર ક્યારે કાઢશું તો ફેસ હોય તો 3 થી 5 દિવસ, સ્કાલ્પ નેક હોય તો 5 થી 7 દિવસ, થોરેક્સ પેરિનિયમ 10 થી 12 અને એબ્ડોમેન 12 થી 14. ઓકે, તો શું ફેસમાં 3 થી 5 દિવસમાં જ. ઓકે, ફેસમાં 3 થી 5, સ્કાલ્પ નેક હોય તો 5 થી 7, ફેસમાં 3 5 7, પછી થોરેક્સ પેરિનિયમ 10 12 અને એબ્ડોમેન 12 થી 14. ઓકે, BRCA1 આરે
કયા તો BRCA1 જોઈ લે પહેલાં. ERPR HER2 નેગેટિવ, ઓકે, અને ERCA1 ટ્રિપલ નેગેટિવ 17 ક્રોમોઝોમમાં હોય, ઓકે. તો BRCA1 એસોસિએટેડ વિથ 17 ક્રોમોઝોમ, ટ્રિપલ નેગેટિવ હોય ERPR HER2 નેગેટિવ. BRCA2 હોય ERPR પોઝિટિવ હોય 13 ક્રોમોઝોમ. તો 2 is 13, 1 is 17, 1 17 13 ERPR નેગેટિવ, ઓકે. પછી પેશન્ટ વિથ ટ્રીટમેન્ટ ઓફ હોજકિન લિમ્ફોમા, અર્લી ઓનસેટ ફર્મ નેક માસ પોઝિટિવ 4. તો હોજકિન લિમ્ફોમાનું પેશન્ટ હતું અને ટ્રીટમેન્ટ ઓફ હોજકિન લિમ્ફોમા અને અર્લી ઓનસેટ નેક માસ જોયું અને PGP 9.5નું પોઝિટિવ હતું. તો શું છે દેટ ઇઝ PGP 9.5 પોઝિટિવ આવે ને મતલબ કે પેરાથાઇરોઇડ. PGP 9.5 યાદ રાખો, ઓકે. તો શું છે હાઇપર કેલ્સિમિયા લીડિંગ કોઝ ઓફ ડેથ. પેરાથાઇરોઇડમાં હાઇપર કેલ્સિમિયા ઇઝ લીડિંગ કોઝ ઓફ ડેથ, ઓકે. તો ટ્રી સ્કોર શું હોય દેટ ઇઝ ઇન્જરી સિવિયરિટી, રિવર્સ ટ્રોમા, એજ પ્લસ મિકેનિઝમ ઓફ ઇન્જરી. તો ટ્રીસમાં યાદ રાખો, ટ્રીસમાં ઇન્જરી સિવિયરિટી સ્કોર ISS, રિવર્સ ટ્રોમા, એજ અને મિકેનિઝમ ઓફ ઇન્જરી, ઓકે. પછી કસાઈ પ્રોસિજર હતો એક્સ્ટ્રા હેપેટિક બિલિયરી એટ્રેઝિયામાં કરી કસાઈ, ઓકે. પછી રિકરન્ટ ઇન્ક્રીઝ PTH હોય, રિકરન્ટ પેરાથાઇરોઇડ વધતું હોય પેશન્ટ વિથ ટોટલ પેરાથાઇરોઇડોમી એન્ડ હેટ્રોટોપિક ઓટો ટ્રાન્સપ્લાન્ટેશન હોય તો સિસ્ટામી બી કર્યું તો એ નોર્મલ આવ્યું, ઓકે. તો શું રિકરન્ટ પેરાથાઇરોઇડોક્ટોમી હતી પેશન્ટ વિથ ટોટલ પેરાથાઇરોઇડોક્ટોમી, અને આ કેસ છે રિકરન્ટ PTHનો, ઓકે. રિકરન્ટ PTHનો કારણ કે પેશન્ટ હતું એ ટોટલ પેરાથાઇરોઇડોક્ટોમી, હેટ્રોટોપિક આપણે ટ્રાન્સપ્લાન્ટેશન કર્યું તો સિસ્ટમ બી નોર્મલ આવી. તો શું કરશું દેટ ઇઝ કેસાનોવા ટેસ્ટ. ટેસ્ટનું નામ છે કેસાનોવા ટેસ્ટ, રિકરન્ટ PTHમાં કરશું દેટ ઇઝ કેસાનોવા, ઓકે. પછી સુપ્રાપ્યુબિક ઇન્જરી, ઓકે, નો બ્લીડ એટ મિએટસ અને ફોલી કરી તો ગ્રોસ હેમેટોરિયા, ઓકે. સુપ્રાપ્યુબિક ઇન્જરી, નો બ્લડ એટ મિએટસ, ફોલી કરી ગ્રોસ હેમેટોરિયા દેટ ઇઝ બ્લેડર ઇન્જરી, CT સિસ્ટોગ્રામ કરશું. બ્લેડર ઇન્જરીમાં CT સિસ્ટોગ્રામ. તો શું હતું નો બ્લડ એટ મિએસટી, ફોલીમાં ગ્રોસ હેમેટોરિયા, સુપ્રાપ્યુબિક ઇન્જરી, CT સિસ્ટોગ્રામ. મોસ્ટ કોમન કોઝ ઓફ ટેસ્ટિક્યુલર ટોર્ઝન તો હાઈ ઇન્વેઝન ઓફ ધ ટ્યુનિકા વેજિનાલિસ, ઓકે. ડાયરેક્ટ સીધા સૂચર જોઈએ, ઓકે. સિમ્પલ કન્ટિન્યુઅસ સૂચર દેખાય, સિમ્પલ કન્ટિન્યુઅસ, સિમ્પલ ઇન્ટરપ્ટેડ દેખાય, ઇન્ટરપ્ટેડ, સબક્યુટિકલ, હોરિઝોન્ટલ સૂચર, એ વર્ટિકલ મેટ્રેસ છે, ઓકે. પછી બીજા સિરિયલ પરસ્ટ્રિંગ સૂચર દેખાય છે, પરસ્ટ્રિંગ સૂચર, ઓકે. યુઝિંગ સર્વાઇકલ ઇન્કોમ્પિટન્સ હેટ્રો હર્નિયોટોમી ફોર congenital hydrocele and rectal prolapse. તો સર્વાઇકલ ઇન્કોમ્પિટન્સ, હર્નિયોટોમી ફોર congenital hydrocele અને રેક્ટલ પ્રોલેપ્સમાં. રેક્ટલ પ્રોલેપ્સ હોય તો પેરિનિયલ એબડોમિનલ હોય તો રિપ્સ્ટેન્ટ રેક્ટોપ્લેક્સી અને વેલ્સ રિપ્સ્ટેન્ટ રેક્ટોપ્લેક્સી, પેરિનિયલમાં ટેડ, થીર સર્કલાસ એલ્ટિમેર ડેલોર્મે, થીર સર્કલાસ એલ્ટિમેર ડેલોર્મે. જેન્કિન્સ રૂલ શું છે લેન્થ ઓફ suture should be 4 times the length of wound, angle of entry of suture needle IM at 90 degree એટલે angle of entry of suture needle. વેરિસ નીડલ એંગલ કેટલો 45, વેરિસ 45, એંગલ ઓફ સુચરનું 90 અને ID તો 10 થી 15, ઓકે. સબક્યુટેનિયસ ઇન્જેક્શન 45 આપ્યો, IM 90 હતો ખબર, પણ લેન્થ ઓફ સુચર 4 times the length of wound દેટ ઇઝ જેન્કિન્સ એ કીધું ભાઈ, જેન્કિન્સ. વેરિસ હોય દેટ ઇઝ બેવેલ્ડ માર્જિન ટુ રિડ્યુસ ટ્રોમા, ન્યુમોપેરિટોનિયમ ક્રિએશન કરે ફોર લેપ્રોસ્કોપિક સર્જરી, બેવેલ્ડ માર્જિન હોય, ઓકે. પછી CO2 આ દેખાય બેવેલ્ડ માર્જિન, ધીસ ઇઝ અને CO2 મોસ્ટ કોમન યુઝ ફોર ધીસ, ઓકે. મોસ્ટ કોમન યુઝ ફોર ઇન્સેફેલેશન બીકોઝ સોલ્યુબલ ઇન બ્લડમાં સોલ્યુબલ એ નો રિસ્ક ઓફ એર એમ્બોલિઝમ, નોન કમ્બસિબલ હોય, ઓકે. કોટરી કેન બી યુઝ સેફલી. તો નોન કમ્બસિબલ એ સોલ્યુબલ ઇન બ્લડ અને ઓનલી થિયરેટિકલ રિસ્ક ઓફ હાઇપરકાર્બિયા ધેરફોર અવોઇડેડ ઇન COPD પેશન્ટ. યુઝ રૂમેર હિલિયમ નાઇટ્રિક ઓક્સાઇડ, ઓકે. અને પેરિટોનિયલ સ્ટ્રેચિંગ ડ્યુ ટુ CO2 may lead to bradycardia via J reflex, ઓકે. તો શું પેરિટોનિયલ સ્ટ્રેચિંગ કરશું ડ્યુ ટુ CO2 may lead to the bradycardia, ઓકે, via J reflex, ઓકે. CO2 15 થી 20 મિલીમીટર ઓફ મર્ક્યુરી અને પ્રેશર લેસ દેન 2 લીટર વોલ્યુમ, 2 લીટર વોલ્યુમ પ્રેશર, CO2 15 થી 20 મિલીમીટર મર્ક્યુરી, ઓકે. હવે ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ દિસ બ્લેડ નંબર આ 10 દેખાય બ્લેડ નંબર, ઓકે. બ્લેડ નંબર 10 આવી રીતે જોઈએ તો સ્કિન અને મસલ કન્ટિંગ, 10મું સ્કિન, 11મું દેખાય ઇન્સિઝન ડ્રેનેજ, 12મું તો સુચર રિમૂવલ, 15મું ડેટ ઇઝ પ્રિસાઇઝ ઇન્સિઝન માઇનર OT પ્રોસિજર. ધીસ ઇઝ બાળ પાર્કર નીડલ, સર્જન નોટ, સિક્યોર નોટ, ઓકે. નીચે આવું સર્જન નોટ, પછી આ સીધી ઉપર જાય સુચર, સ્ક્વેર રીફ નોટ, ઓકે, સિક્યોર નોટ, અને ઉપર નીચે ગ્રેની નોટ, ઓકે, ગ્રેની નોટ. પછી સીઝર ધીસ ઇઝ શોર્ટ એન્ડ થિક, there is mayo અને મેજેન બોમ્બ there is long and slim. મેજેન બોમ્બ long and slim, long slim. એડસન ટીસ્યુ હોલ્ડિંગ ફોરસેપ્સ છે, નીડલ હોલ્ડર હે, નીડલને પકડવાવાળું, ઓકે, નીડલ હોલ્ડર, અને હોલ્ડ નીડલ એટ જંક્શન ઓફ પોસ્ટિરિયર સ્વાજ એન્ડ 1/3 ઓફ
ઓકે, જંક્શન ઓફ પોસ્ટિયર 1/3 and anterior 2/3. ઓકે, પોસ્ટિયર 1/3 અને anterior 2/3 ઇઝ સ્વાચ એન્ડ. ઓકે, પછી મિડ કેપનું ફૂલ ફોર્મ શું હતું? દેટ ઇઝ મિનિમલી ઇન્વેઝિવ ડાયરેક્ટ કોરોનરી આર્ટરી બાયપાસ. ઓકે, ડાયરેક્ટ કોરોનરી આર્ટરી બાયપાસ મિનિમલી ઇન્વેઝિવ. ઓકે, ચિકાગો ક્લાસિફિકેશન કહીએ ચિકાગો, તો આપણે મીડિયન ઇન્ટિગ્રલ રેસ્ટિંગ પ્રેશર વધી જાય મોર દેન 15. ઓકે, આઈઆરપી તો ઇજી જંક્શન ઓબ્સ્ટ્રક્શન, ઇસોફેજિયલ ગેસ્ટ્રિક જંક્શન ઓબ્સ્ટ્રક્શન એક્લેસિયામાં. ઓકે, અને નોર્મલ હોય ચિકાગોમાં. ઓકે, ઈઆરપી નોર્મલ હોય, દેટ ઇઝ ડિસઓર્ડર ઓફ પેરિસ્ટાલસિસ, દેટ ઇઝ ડીઈસી, ડિફ્યુઝ ઇસોફેજિયલ સ્પાઝમ, નટ ક્રેકર, જેકેએમએલ. તો 1માં જોઈએ એક્લેસિયામાં 100% ફેલ પેરિસ્ટાલસિસ વિધાઉટ પોપ, અને 100% ફેલ પેરિસ્ટાલસિસ બીજામાં વિથ પોપ ઇન વિથ મોર દેન 20% સ્વેલોઝ, વિધાઉટ પોપ વિથ પોપ મોર દેન 20% સ્વેલોઝ. એ ત્રીજામાં 20% સ્વેલોઝ વિથ પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન. ઓકે, પ્રીમેચ્યોર કોન્ટ્રાક્શન. ઓકે, અને ફેલ પેરિસ્ટાલસિસ પોપ મે પ્રેઝન્ટ. પહેલામાં શું? વિધાઉટ પોપ in 20% swallow with premature contraction, fail peristalsis, pop may present. ઓકે, પછી એક સ્કોર છે, દેટ ઇઝ સોફા સ્કોર. આપણે સોફા સ્કોર યાદ રાખવો હોય તો યાદ રાખો, રિયલી ક્યુટ લવર કેન હગ રેગ્યુલરલી, રિયલી રેસ્પિરેટરી રેટ PA2 FiO2, ક્યુટ કોએગ્યુલેશન પ્લેટલેટ માટે કોએગ્યુલેશનવાળું પ્લેટલેટ, લવર લીવર બિલીરુબિન, કેન CVS હાઇપરટેન્શન, હગ હાર્ટવાળું. ઓકે, હેડનું દેટ ઇઝ GCS, regularly, that is renal, creatinine and urine output. That is really cute lover can hug regularly. Okay, really, that is respi, PO2 FiO2, respi, that is coagulation, liver, CVS, head, renal. Okay, head માં GCS, માં creatinine or urine output, CVS માં hypertension, liver માં bilirubin, platelet, PO2 FiO2, SOFA. Okay, પછી next, there is 75-year-old male, history of arthritis on NSAIDs, acute abdominal pain and pneumoperitoneum 6 hour, appropriate next step. ઓકે, આર્થરાઇટી હતી, એનસીડ લીધું, સડન પેન ન્યુમોપેરિટોનિયમ, તો શું કરશું? ઇમિડિયેટ એક્સપ્લોરેશન લેપ્રોટોમી કરશું. ઓકે, ઇમિડિયેટલી એક્સપ્લોરેશન લેપ્રોટોમી કરશું. એબડોમિનલ પેન અને ન્યુમોપેરિટોનિયમ આવે ને તો એક્સપ્લોરેશન લેપ્રોટોમી. મેન 2B હોય ને, દાંત મોઢાની ટંગ આવી રીતે હોય, દેટ ઇઝ ગેંગ્લિયોમા ઓફ ધ ઓરલ મ્યુકોઝા, મેન 2B. ઓકે, મેન 2Bમાં હોય ગેંગ્લિયોમા ઓફ ધ ઓરલ મ્યુકોઝા, જોજો મેન 2Bમાં. શોર્ટ બાઉલ સર્જરી હોય, સ્મોલ બાઉલ લેસ દેન 200 સેન્ટીમીટર, અબ્સેન્સ ઓફ ઇલિયોસેકલ વાલ, અબ્સેન્સ ઓફ કોલોન, ઇલિયલ રિસેક્શન. સર્જરી પ્રોસિજર હોય, ઇમ્પ્રૂવ ધ સરફેસ એરિયા. ઓકે, ઓર રિડ્યુસ ધ સ્પીડ ઓફ ટ્રાન્સિટ ઓફ ધ રિમેનિંગ સ્મોલ ઇન્ટેસ્ટાઇન. ઓકે, અને ગુડ સમ પ્રોમિસ ઇન ધ ચિલ્ડ્રન, નોટ ઇન ધ એડલ્ટ. ઓકે, ઇન્સ્યુલિનમાં હોય, મોસ્ટ એપ્રોપ્રિએટ ઇનિશિયલ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કયો? તો સુપરવાઇઝડ ફાસ્ટિંગ ટેસ્ટ. ઓકે, ઇન્સ્યુલિનમાં સુપરવાઇઝડ ફાસ્ટિંગ ટેસ્ટ ઇઝ મોસ્ટ ઇનિશિયલ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ. ઓકે, 72 hour fasting looking for documented endogenous hyperinsulinism. Okay, supervised fasting કરીએ. વિપલ ટ્રાયડ શું છે? સિમ્ટમ્સ ઇન્ડ્યુસ્ડ ઓન ફાસ્ટિંગ, હાઇપોગ્લાઇસેમિયા એટ ધ ટાઈમ ઓફ સિમ્ટમ અને સિમ્ટમ રિલીવ બાય ગ્લુકોઝ આપો. ઓકે, ફ્લક્ચ્યુએટિંગ જોન્ડિસ, પ્રુરાઇટસ, કોલેસ્ટેસિસ હતું વિથ નો બાઇલ ડક્ટ ડાયલેટેશન, તો PSC, દેટ ઇઝ ગોલ્ડ સ્ટાન્ડર્ડ શું છે? Next best or gold standard ERCP for the PSC. Okay, omphalocele is often linked with chromosomal anomalies. ઓમ્ફેલોસ્પિલમાં હોય. ઇન્ચી ક્લાસિફિકેશન હોય તો 1B પૂછ્યું હતું આપણે. 2-3 કે વિચારતા 2-3 મતલબ પુરુલેન્ટ, 2 મતલબ પેલ્વિક, 4 મતલબ ફિકલ. તો પેલ્વિક, પુરુલેન્ટ, ફિકલ, 2, 3, 4. બટ 1B. ઓકે, 1B જોઈએ. 1B, દેટ ઇઝ 1B, કન્ફાઇન્ડ પેરિકોલિક એબ્સેસ વિથ સિગ્મોઇડ મેઝાકોલોન. ઓકે, ઇન્ચીમાં જોઈએ, દેટ ઇઝ confined pericholic abscess with sigmoid mesocolon, confined pericholic abscess. ઓકે, ખાલી એબ્સેસ નથી. પુરુલેન્ટ, પેરિટોનાઇટિસ તો 3 છે. મિયામી ક્રાઇટેરિયા શું હતો? યુઝ ટુ ડિટરમાઇન ધ એક્સટેન્ટ ઓફ રિસેક્શન. ઓકે, ડ્રોપ ઇન પીરાથાઇરોઇડ લેવલ ઇન ટુ ધ હાફ ધ મેક્સિમમ ઓફ પ્રી ઓપરેટિવ લેવલ એટ ધ 10 minute. ઓકે, accurately predict the single gland disease. ઓકે, it will accurately predict the single gland disease. પછી ડ્રોપ ઇન PTH લેવલ હશે ને, હાફ ધ મેક્સિમમ ઓફ ધ પ્રી ઓપરેટિવ લેવલ એટ ધ 10 minutes. ઓકે, હાફ ધ મેક્સિમમ એટ ધ પ્રી ઓપરેટિવ અને યુઝ ટુ ડિટરમાઇન ધ એક્સટેન્ટ ઓફ ધ રિસેક્શન. મિયામી. ઓકે, પછી આમાં ઉપર નહીં. ઓકે, દેન પિટ્સબર્ગ. ઓકે, પિટ્સબર્ગ સ્કોરિંગ ફોર ધ ઇસોફેજિયલ પરફોરેશન માટે પિટ્સબર્ગ ગયો. પિટ્સબર્ગ સ્કોરિંગ. પિટ્સબર્ગ શું કે એમાં એજ મોર દેન 75,
રેસ્પિરેટેડ મોર દેન 30 ક્વેશ્ચન હતો રેસ્પિરેટેડ મોર દેન 30, પણ બીજા જોઈએ દેટ ઇઝ હાર્ટ રેટ, WC વધુ, ટેમ્પરેચર વધુ 75થી વધારે, પછી પ્રેઝન્સ ઓફ કેન્સર, હાઇપોટેન્શન, આ બે 3 માઇન્ડ ટુ ડાયગ્નોસ. ઓકે, અને નોન કન્ટેન્ટ લીગ પિટ્સબર્ગ ફોર પરફોરેશન પહેલાં, અને પછીના ક્રાઇટેરિયા થોડા. ઓકે, પછી બ્લેડ વાત કરીએ તો 11 કીધું ટીપ પોઇન્ટેડ હોય તો એ આર્ટેરિયોટોમીમાં યુઝ કરશો. ઓકે, તો 11 નંબરની આર્ટેરિયોટોમી. 15 નંબર સ્મોલ અને કવ હોય પ્લાસ્ટિક સર્જરી, તો 15 પ્લાસ્ટિક, 11 આર્ટેરિયોટોમી, 22 એબડોમિનલ સર્જરી. એ જ ક્વેશ્ચન હતો, 22 કેમાં યુઝ કરી? એબડોમિનલ સર્જરીમાં. અને 10 સ્કિન ઇન્સિઝન. તો 10 સ્કિન ઇન્સિઝન. ઓકે, તો 10 સ્કિન ઇન્સિઝન. 11 નંબર કહે તો આર્ટેરિયોટોમી, 15 નંબર કહે તો પ્લાસ્ટિક સર્જરી, 22 કહે તો એબડોમિનલ, 10 કહે તો સ્કિન ઇન્સિઝન. ઓકે, આ થઈ ગયું. ઈ ફાસ્ટ હોય ફ્રીક્વન્સી 3 થી 7 મેગાહર્જ. ઓકે, 3 થી 7 મેગાહર્જ, 3 mHz. અને કર્વીલિનિયર પ્રોબ યુઝ કરી. ઓકે, ઈ ફાસ્ટમાં કર્વીલિનિયર પ્રોબ. ઓકે, તેને હેબર ગામા પ્રોટોકોલ, દેટ ઇઝ કાર્સિનોમા ઓફ ધ રેક્ટમ, હેબર ગામા પ્રોટોકોલ, કેન્સર રેક્ટમ, હેબર ગામા. ઓકે, PTLD, પોટેન્શિયલ કોમ્પ્લિકેશન ઓફ ઇમ્યુનોસપ્રેશન આફ્ટર ટ્રાન્સપ્લાન્ટ. ફર્સ્ટ લાઇન શું આપી? PTLD. ઓકે, આફ્ટર ટ્રાન્સપ્લાન્ટ હોય તેમ ફર્સ્ટ લાઇન રિટુક્સીમેપ અને ઇમ્યુનોસપ્રેસન્ટ. ઓકે, રિટુક્સી ઇમ્યુનોસપ્રેસન્ટ રિડક્શન. પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન લિમ્ફોપ્રોલિફરેટિવ ડિસીઝ હોય રિટુક્સી પ્લસ ઇમ્યુનોસપ્રેસન્ટ. ટેસ્ટિક્યુલર ટ્યુમર હોય તો ચેસ્ટ નોટ મોસ્ટ યુઝફુલ. ઓકે, CT કરશું તો ચેસ્ટ, એબડોમિન, પેલ્વિસ મોસ્ટ કોમન. ઓકે, મોસ્ટ યુઝફુલ ચેસ્ટ, એબડોમિન એન્ડ પેલ્વિસ. અને ટ્યુમર માર્કર નીડ ટુ મેઝર બિફોર ઓર્કાઇડેક્ટોમી. તો CT યુઝ કરશું ટેસ્ટિક્યુલર ટ્યુમરમાં, ચેસ્ટ તો એટલું યુઝફુલ નહીં હોય. ઓકે, ઓકે. પછી બધા ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ. ઇટ ઇઝ કેલિસ હેમોસ્ટેટિક આર્ટરી ફોર્સેપ્સ. આ દેખાય કેલિસ હેમોસ્ટેટિક આર્ટરી. ટ્રાન્સફર સાયરેશન ટ્રોમેટિક હોય, ટ્રાન્સફર હશે ટ્રોમેટિક. ઓકે, પછી મિક્સર રાઇટ એંગલ ફોર્સેપ, આ રાઇટ એંગલ ફોર્સેપ છે. પછી સિંગલ ટૂથ વિથ ટ્રાન્સફર સ્ટ્રાયેશન. એક ટૂથ હોય અને ટ્રાન્સફર હોય, દેટ ઇઝ કોચર્સ. કોચરમાં ટૂથ હોય, બાકી ના હોય તો કેલી હિમોસ્ટેટિક. કેલી હિમોસ્ટેટિક, મિક્સર રાઇટ એંગલ, પછી કોચર ફોર્સેપ્સ. આ દેખાય સિંગલ ટૂથ પ્લસ ટ્રાન્સફર સેરેશન, હિમોસ્ટેટિસ અને હિમોસ્ટેસિસ અને આર્ટિફિશિયલ રપ્ચર ઓફ મેમ્બ્રેન માટે. મલ્ટિપલ ટીથ હોય તો એલિસ ફોર્સેપ્સ LSCSમાં યુઝ થાય. અને ગ્રીન આર્મિટેજ ફોર્સેપ્સ, એમાં ટ્રાન્સફર સારેશન ઉપર હોય, દેખે દેટ ઇઝ ગ્રીન આર્મિટેજ. પછી ધીસ ઇઝ બેબકોક ફોર્સેપ, કોક જેવું દેખાય. રેમ્પલી સ્પોન્જ હોલ્ડિંગ ફોર્સેપ, સ્પોન્જી જેવું. લોંગિટ્યુડનલ સ્ટ્રાયેશન હોય તો ઇન્ટેસ્ટિનલ ક્લેમ્પ, લોંગિટ્યુડનલ સ્ટ્રાયેશન, ઇન્ટેસ્ટિનલ કેપ. પછી ઓવમ ફોર્સેપ ફોર રેટ્રોપ્લેસેન્ટલ રિટર્ન પ્રોડક્ટ ઓફ કન્સેપ્શન. ઓકે, ઓવમ ફોર્સેપ લોક ના હોય, આમાં જોવા લોક ના હોય, ઇટ ઇઝ ઓવમ. અને દેશચાર્જિન્સ કોલેડોકોમી લિથોટોમી ફોર્સેપ્સ, દેશચાર્જિન કોલેડોકોમી લિથોટોમી. ઓકે, આવી રીતે છે. ઇટ ઇઝ દેશચાર્જિન. ઓકે, દેશચાર્જિન. માયોસ ટાવેલ ક્લિપ, ધીસ ઇઝ માયોલ ટાવેલ ક્લિપ. રિટ્રેક્ટર વાત કરીએ, Z જેવું આવે દેખાય, ધીસ કેઝરની કેટરેક. અને D જેવું દેખાય, ધીસ ડેવર્સ કેટરેક. ડેવર્સ ટુ રિટ્રેક્ટ ધ લીવર, મોસ્ટ યુઝફુલ ઇન કોલેસિસ્ટેક્ટોમી. ડેવર્સ કોલેસિસ્ટેક્ટોમી યુઝ થાય. ઓકે, ચોલ્સ થાઇરોઇડ ડિસ્ટ્રેક્ટર નીડ 2 ફોર સર્જરી. ઓકે, ચોલ્સ થાઇરોઇડ ડિટેક્ટર 2 જોઈએ. ચોલ્સ જે પતલું એકદમ હોય, ધીસ લેગેનબેક રિટ્રેક્ટર, નેરો બ્લેડ, લેગેનબેક. પછી જાડું મોરિસન રિટ્રેક્ટર વાઇડ, ધીસ ઇઝ મોરિસન લેગેનબેક. ડોએન્સ રિટ્રેક્ટર ફોર બ્લેડર ઇન ધ LSCS, ડોએન્સ ફોર ધ બ્લેડર ઇન LSCS. આ પૂછાય છે બધા, ડોએન. પછી આ ધીસ ઇઝ બેલ ફોર સેલ્ફ રિટેનિંગ રિટ્રેક્ટર, બેલ ફોર સેલ્ફ રિટેનિંગ. પછી મોલિસન, તો આમાં 4 ને 4 8 થયું, તો અમે 8 હશે, દેટ ઇઝ મોલિસન. પછી 6 3 3 6, દેટ ઇઝ જેન્સન. જેન્સન છે 3 3 6, જેન્સન, મોલિસન, જેન્સન. અને આ મોરિસન હતું, આ મોલિસન છે. આ પરકિન્સ P જેવું, દેટ ઇઝ પરકિન્સ રિટ્રેક્ટર. આ બધા માસ્ટોઇડ. આ થાઇરોઇડ હતા, 2 જોઈએ, દેટ ઇઝ ચોલ્સ થાઇરોઇડ. બેગ અને ડ્રેઇનની વાત કરીએ, ધીસ એબડોમિનલ ડ્રેઇન બેગ છે. પછી ધીસ ઇઝ ICD બેગ. ICD બેગ ચેસ્ટ એન્ડ બેગ અંડર વોટર સીલ લાઇન એડિક્વેટ ફોર ટ્યુબ પ્લેસમેન્ટ. ઓસિલેટરી વોટર કોલ્યુમ હોય. ઓકે, ઓસિલેટિંગ વોટર કોલમ. એક્સેસિવ બબલિંગ હોય તો સસ્પેક્ટ ધ બ્રોન્કોપલ્મોનરી ફિસ્યુલા. ઓસિલેટિંગ વોટર કોલ્યુમ, ICD ચેસ્ટ એન્ડ બેગ અંડર વોટર સીલ લાઇન. પિકટેલ કેથેટર જોઈએ, દેટ ઇઝ એપ્સેસ ડ્રેનેજ માટે આ છે. અને મેલાકોટ કેથેટર હોય ફોર થીકર એપ્સેસ, ધીસ ઇઝ મેલાકોટ કેથેટર. ધીસ ઇઝ પિકટેલ કેથેટર એપ્સેસ ડ્રેનેજ માટે. ધીસ ઇઝ રોમોવાક, જેક્સન પ્રેટ. ઓકે, જેક્સન પ્રેટ ફ્લેટ ટ્યુબિંગ હોય, બલ્બ ઇન્સ્ટેટેડ બેક બલ્બ છે આ બલ્બ. અને ધીસ ઇઝ ડિજેસ્ટેન્ટ યુઝ ફોર યુરેથ્રલ સ્ટેન્ટિંગ, ડિજેસ્ટેન્ટ. ઓકે, ધીસ ઇઝ રૂટ કહેવાય તો સિસ્ટોસ્કોપ. કેહર્સ્ટી ટ્યુબ અને ક્લોઝ નેગેટિવ પ્રેશર સક્શન ડેન. એવું પૂછાશે નેગેટિવ, તો આ 2 નેગેટિવ છે, જેક્સન અને રોમોવા. સર્જિકલ સેફ્ટી ચેકલિસ્ટ જોઈએ તો સૌથી પહેલાં શું હોય? સૌથી પહેલાં હોય પ્રોટેક્ટિવ ઝોન હોય, દેટ ઇઝ પ્રોટેક્ટિવ ઝોન હોય. પ્રોટેક્ટિવ ઝોન એમાં શું હોય? વેઇટિંગ, ટ્રોલી બે, ચેન્જ રૂમ. પછી બીજામાં ક્લીન, અસેપ્ટિક અને સેપ્ટિક. ક્લીનમાં વાત કરીએ ઝોન 2 ક્લીન, તો પહેલાં પ્રોટેક્ટિવ, પછી ઝોન 2 ક્લીન.
ક્લીન એરિયામાં પ્રી ઓપરેટિવ, રિકવરી રૂમ, પ્લાસ્ટિક રૂમ્સ, સ્ટાફ લોન, સ્ટોર્સ, પછી સ્ટેરાઇલ એરિયા, એસેપ્ટિક, ઓપરેટિવ એનેસ્થેસિયા, અને સ્ટેર 4માં ડિસ્પોઝેબલ એરિયા, ડર્ટી યુટિલિટીવાળું. ઓકે, પછી બિફોર ઇન્ડક્શન હોય સાઇન ઇન, ટાઈમ આઉટ, સાઇન આઉટ. તો યાદ રાખજો, સાઇન ઇન, ટાઈમ આઉટ, સાઇન આઉટ. આમાં જ કન્ફ્યુઝન થશો એટલે આ સાઇન ઇન, ટાઈમ આઉટ, સાઇન આઉટ. તો સાઇન ઇનમાં શું હોય? પેશન્ટ આઇડેન્ટિટી, સાઇટ, પ્રોસિજર, કન્સેન્ટ, એવું બધું. પેશન્ટ હેઝ કન્ફર્મ ઇઝ આઇડેન્ટિટી, સાઇટ, પ્રોસિજર. ઓકે, સાઇટ એપ્લિકેબલ. ઓકે, સાઇટ માર્ક કરશું. અચ્છા, પછી એનેસ્થેસિયા, સેફટી, ચેક લિસ્ટ કમ્પ્લીટેડ, પલ્સ ઓક્સીમેટ્રી, પેશન્ટ એન્ડ ફંક્શનિંગ. ઓકે, એક એલર્જી છે કે નહીં, ડિફિકલ્ટ એરિવન, રિસ્ક ઓફ 500 ml બ્લડ લોસ. શું નહીં યુઝ કરીએ? એકવાર પૂછ્યું તો સિગ્નેચર ઓફ સર્જન નહીં લઈએ. ઓકે, પછી ટાઈમ આઉટમાં વાત કરીએ કે કન્ફર્મ ઓલ ટીમ મેમ્બર હેવ ઇન્ટ્રોડ્યુસ ધેમસેલ્ફ બાય નેમ એન્ડ રોલ. ઓકે, સર્જન નેસ એ પ્રોફેશનલ વર્બલી કન્ફર્મ ધ સાઇટ, ક્રિટિકલ ઇવેન્ટ અને એન્ટીબાયોટિક પ્રોફાઇલેક્સિસ હેઝ બીન ગિવન વિધિન લાસ્ટ મે સેફાજોલિન આપી છે કે નહીં એ 2માં જોશું. ઓકે, 2માં. ઓકે, પછી સાઇન આઉટમાં વાત કરીએ તો નર્સ વર્બલી કન્ફર્મ વિથ ધ ટીમ અને ઇન્સ્ટ્રુમેન્ટ સ્પોન્જ બધા કાઉન્ટ કરશે અને એનેસ્થેસિયા નર્સ રિવ્યૂ ધ કન્સર્ન રિકવરી મેનેજમેન્ટ ઓફ ધ પેશન્ટ. ઓકે, 1 સાઇન ઇન, ટાઈમ આઉટ, સાઇન આઉટમાં. ઓકે, તો હેમોસ્ટેટિક ડિવાઇસ વાત કરીએ તો મોનોપોલર કોટરી, નોર્મલ સેલાઇન એન્ડ રિંગર લેક્ટેટ નોટ યુઝડ. ઓકે, નોર્મલ સેલાઇન રિંગર લેટ નોટ યુઝ, ડિસ્ટિલ વોટર, રિસ્ક ઓફ હાઇપોનેટ્રેમિયા ઓર ગ્લાયસિન. ઓકે, તો ડિસ્ટિલ વોટર અથવા ગ્લાયસિન યુઝ કરીએ પણ ડિસ્ટલમાં રિસ્ક ઓફ હાઇપોનેટ્રેમિયા ઓર ગ્લાયસિન યુઝ કરીએ 1.5%. જે બ્લુ હોય એ કોએગ્યુલેટ કરી દેશે. યલો સીએસ કે યલો કટ થઈ જશે, બ્લુ કોએગ્યુલેટ કરશે. ઓકે, આ થઈ ગયું. પછી ટીપથી, બોડીથી, કોટરીપેડથી મશીન, ટીપથી જશે બોડીમાં, ત્યાંથી કોટરીપેડ મશીનમાં. ઓકે, ધીસ બાયપોલર કોટરી નોર્મલ સેલ રિંગર લેટ યુઝ ઓનલી કોએગ્યુલેટ. આ કટ કોએગ્યુલેટ બંને કરે, નોર્મલ સેલ રિંગર લેક્ટેટ. પછી ધીસ ઇઝ ઓકે લાઇગેચરવાળું, આ લાઇગેચરવાળું છે, દેટ ઇઝ પ્રેશર ઇન્ડ્યુસ્ડ હીટ કોએગ્યુલેશન. ઓકે, લાઇગેચર પ્રેશર ઇન્ડ્યુસ હીટ કોએગ્યુલેશન. હાર્મોનિક હોય ઓસિલેશન ઇન્ડ્યુસ હીટ કોએગ્યુલેશન. હાર્મોનિક હોય ઓસિલેશન ઇન્ડ્યુસ, અને થંડર બીટ હોય દેટ ઇઝ ટોટલ ધ પ્રેશર પ્લસ ઓસિલેશન ઇન્ડ્યુસ્ડ. ઓકે, તો હાર્મોનિક હોય એ ઓસિલેશન ઇન્ડ્યુસ હોય, લાઇગેચર હોય પ્રેશર ઇન્ડ્યુસ હીટ કોએગ્યુલેશન, અને ટોટલ ઇઝ થંડર બીટ ઓસિલેશન પ્રેશર. अब કેવિટેટરી અલ્ટ્રાસાઉન્ડ સર્જિકલ એસ્પિરેટર લિનિયર है, જેન્કર डायबिटिक અને સ્ટેપલર है, સર્ક્યુલર સ્ટેપલર હેમેરોઇડ્સમાં લિનિયર સ્ટેપલર જેન્કર કેવિટેટરી અલ્ટ્રાસાઉન્ડ સર્જિકલ એસ્પિરેટર કહેવાય. એસએસઆઈ વાત કરીએ, એસએસઆઈ ડેફિનેશન શું है? વિધિન 30 days ઓફ સર્જરી વિથ 1 year ઓફ ઇમ્પ્લાન્ટેશન. ઓકે, સર્જિકલ. ઓકે, એસએસઆઈ શું है? દેટ ઇઝ વિધિન 30 days ઓફ સર્જરી ઓર 1 year ઓફ ઇમ્પ્લાન્ટ. એસએસઆઈની ડેફિનેશન છે. ઓકે, સર્જિકલ સાઇટ ઇન્ફેક્શન, બસ્ટ એબડોમેન હોય, ડે 6 થશે. ડે 6 પેથોનોમિક સાઇન કહીએ દેટ ઇઝ સલમાન કલર્ડ સેરોસેન્ગ્યુનસ ડિસ્ચાર્જ ફ્લુઇડ, સલમાન કલર્ડ. ઓકે, બગોતા બેગ, યુરો બેગ, લેપ્રોટોમી કરશું. ઇન્ટ્રા એબડોમિનલ એપ્સેસ 7મા દિવસે, મોસ્ટ કોમન સાઇટ સ્યુપાઇન, હેપેટોરિનલ પાઉચ, અને ઓવરઓલ એમ્બ્યુલેટરી પેલ્વિસ અને પાઉચ ઓફ ડગલસ. ઓકે, મોસ્ટ કોમન સ્યુપાઇન, હેપેટોરિનલ પાઉચમાં, ઓવરઓલ કહીએ તો પેલ્વિસ અને પાઉચ ઓફ ડગલસ. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ CECT, ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ પિક્ટેલ ડ્રેનેજ. ક્રાઇટેરિયા એસેપ્સિસ સ્કોર, એસેપ્સિસ P ફોર પહેલાં પુરુલેન્ટ યાદ રાખવું, એના ઉપરથી ઇરિથમા, પછી સેરસ ડિસ્ચાર્જ, એડિશનલ ટ્રીટમેન્ટ, સેપરેશન ઓફ ધ ડીપ ટીશ્યુ, આઇસોલેશન ઓફ બેક્ટેરિયા, અને સ્ટે ઇન હોસ્પિટલ પ્રોલોંગ ઓવર 14 days. દેન સાઉથમ્પ્ટન વાઉન્ડ બ્લીડિંગ સ્કોર, એમાં 4th એટલે પસ. ઓકે, 4th એટલે પસ. પછી ક્લિયર ઓર હેમોસેરસ ડિસ્ચાર્જ 2 मतलब इरिथमा प्लस अदर साइन ऑफ इन्फ्लामेशन, नॉर्मल हीलिंग विथ माइल्ड ब्रूजिंग और इरिथमा, नॉर्मल हीलिंग. ओके, પછી 5th એટલે ડીપ ઓર સિવિયર વુન્ડ ઇન્ફેક્શન વિથ ઓર વિધાઉટ ટિશ્યુ બ્રેકડાઉન. ઓકે, પછી વ્હાઇટ THR, ઇટ ઇઝ SIRSમાં 2 ઓર મોર હોય તો આપણે SIRS કરીએ, પણ એમાં નિમોનિક વ્હાઇટ THR, ઇટ ઇઝ વ્હાઇટ ફોર વ્હાઇટ બ્લડ સેલ કાઉન્ટ મોર દેન 12,000 પર માઇક્રોલીટર ઓર લેસ દેન 4,000, 12,000થી વધારે, 4,000થી ઓછો, और 10% બેન્ડ. ઓકે, 10% બેન્ડ. ટેમ્પરેચર લેસ દેન 36 ઓર મોર દેન 30. એટલે એકવાર ક્વેશ્ચન આવો તો 10% બેન્ડ હતું ને ગાવો હતું. પછી હાર્ટ રેટ મોર દેન 90 beats per minute, રેસ્પિરેટરી રેટ મોર દેન 20 ઓર PCO2 લેસ દેન 32. આ પૂછાયું હતું, PCO2 લેસ દેન 32 હોય. ઓકે, અને રેસ્પિરેટરી રેટ મોર દેન 20 મિનિટ ઓર હતું ને, PCO2 લેસ દેન 32. ઓકે, પછી આપણે વાત કરીશું ક્યુ સોફા અને રિવાઇઝ ટ્રોમા. પહેલાં સોફા કીધું, ક્યુ સોફા અને RTS. તો RTSમાં જ યાદ રાખશું, દેટ ઇઝ રેસ્પિરેટરી રેટ, ટ્રોમા GCS અને સિસ્ટોલિક BP. તો ટ્રોમા GCS હોય લેસ દેન 15, રેસ્પિરેટરી રેટ 22, આમાં 20 હતી, આમાં 22 ગઈ. ઓકે, BP લેસ દેન 100,
બીપી લેસ દેન 100. પછી સેપ્સિસ 6 શું હતું? 6 વસ્તુ 3 આપો, 3 દો, શું આપવું? ઇટ ઇઝ ગીવ આઈવી એન્ટીબાયોટિક્સ, ગીવ આઈવી ફ્લુઇડ ચેલેન્જ અને ગીવ O2 ટુ કીપ સેચ્યુરેશન અબોવ 94. તો ગીવ O2 ટુ કીપ સેચ્યુરેશન અબોવ, ગીવ આઈવી, ગીવ ફ્લુઇડ અને ટેક બ્લડ કલ્ચર. ઓકે, બ્લડ કલ્ચર લઈ લો. મેઝર લેક્ટેટ, મેઝર યુરિન આઉટપુટ, લેક્ટર યુરિન આઉટપુટ. ઓકે ભાઈ આ જોઈએ, ઇટ ઇઝ કાર્ડિયોજેનિક એડીમાં હોય, ઇટ ઇઝ કાર્ડિયક આઉટપુટ હોય એ ઘટી જાય. સિસ્ટોલી વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ હશે, એસવીઆર રેઝિસ્ટન્સ વધી જશે. ઓકે, રેઝિસ્ટન્સ વધી જશે અને સીવીપી વધી જશે. પછી એના હારે આપણે જોઈશું ઓબ્સ્ટ્રક્ટિવ જ જોઈ લો. ઓબ્સ્ટ્રક્ટિવ શું હશે? કાર્ડિયક ટેમ્પોનેટ ટેન્શન ન્યુમોથોરેક્સ. એમાં કાર્ડિયક આઉટપુટ ઘટી જશે, એસવીઆર વધી જશે અને સીવીપી વધી જશે, રેઝિસ્ટન્સ વધી જશે. સેમ કાર્ડિયોજેનિક ઓબ્સ્ટ્રક્ટિવ સેમ હશે. પછી ન્યુરોજેનિક સ્પાઇનલમાં બધું ઘટી જશે. ઓકે, બધું ઘટી ગયું. પછી વાત કરીએ ડિસ્ટ્રીબ્યુટિવ અને સેપ્ટિક શોક. એમાં કાર્ડિયક આઉટપુટ વધી જશે, રેઝિસ્ટન્સ સાવ ઘટી જશે અને સીવીપી સાવ ઘટી જશે. અને હાઇપોવોલેમિકમાં નામ લખ્યું છે, વોલ્યુમ જ ઘટી જાય એટલે વોલ્યુમ ઘટી જશે, એસવીપી ઘટી જશે અને છેલ્લે એટલે રાખ્યું છે સીવીપી ઘટી જાય છે આમાં. ઓકે, સીવીપી ઘટી જશે. ઓકે, પછી હાઇપરડાયનેમિક સ્ટેટ હોય, શોક પ્લસ વાર્મ એક્સ્ટ્રીમિટીઝ પ્લસ MbO2 મોર દેન 70, સેપ્ટિક શોક. શોક પ્લસ વાર્મ એક્સ્ટ્રીમિટીઝ પ્લસ MbO2 મોર દેન 70. ઓકે, 70% સેપ્ટિક શોક. શોક ઇન્ડેક્સ હાર્ટ રેટ બાય સિસ્ટેલિક બ્લડ પ્રેશર, મોડિફાઈડ શોક ઇન્ડેક્સ હાર્ટ રેટ બાય મીન આર્ટિરિયલ પ્રેશર. તો શોક કે તો હાર્ટ રેટ બાય સિસ્ટોલિક બીપી, ઓલામાં હાર્ટ રેટ બાય મીન આર્ટિરિયલ પ્રેશર. ઓકે, બેસ્ટ ક્લિનિકલ ઇન્ડિકેટર ઓફ એડિક્વેસી ઓફ રેસિસિટેશન, that is urine output. Urine output is best clinical indicator of adequacy of resuscitation. અને adult more than 0.5 ml, childrenમાં more than 1 ml, infantમાં more than 2 ml per kg per hour. Clinical indicator for adequacy of resuscitation. Best indicator to estimate the fluid required for resuscitation. Okay, that is CVP, right atrial pressure. Okay, લેફ્ટ માટે PCW લેફ્ટ માટે હોય. બેસ્ટ લેબ પેરામીટર ટુ મોનિટર ધ ટીસ્યુ પરફ્યુઝન, લેક્ટેટ અને બેઝ ડેફિસિટ. લેક્ટેટ અને બેઝ ડેફિસિટ.